શેતાન દ્વારા ઈસુનું પરીક્ષણ. ઈસુએ બપ્તિસ્મા લીધા પછી પવિત્ર આત્મા એને ઉજ્જવળ જગ્યામાં લઈ ગયો, જ્યાં ઈસુએ 40 દાડા અને 40 રાતે ઉપવાસ કર્યો. તર શેતાન ઈસુ કને આવ્યો અને ઈસુને પાપમાં પાડવા હારું એનું પરીક્ષણ કર્યું. શેતાને ઈસુને કીધું, અગર તું પરમેશ્વરનો બેટો હોય તો આ ભાટાને કે વે યો રોટો બને જાય અને તું ખાઈ શકે. પણ ઈસુએ શેતાનને જવાબ આપ્યો, પરમેશ્વરના વચનમાં લખેલું હે, મનક ખાલી રોટા થકીશ ને, પણ પરમેશ્વરના મોઢામાંથી નકળવા વાળા દરેક વચનથી જીવતું રહે. એને બાદ શેતાન ઈસુને મંદિરની ટેકરી પર લઈ ગયો અને કીધું, અગર તું ખરેખર પરમેશ્વરનો બેટો હોય તો આહો નીચે કૂદી પડ, કેમ કે વચનમાં લખેલું હે કે પરમેશ્વર પોતાના દૂતને હુકમ કરે અને વે યો પોતાના હાથમાં તો ઉકેલ હે, એતરે કે તને કઈ ઠે સુધી નહીં વાગે. પણ ઈસુએ શેતાનને પરમેશ્વરના વચનથી જ જવાબ આપ્યો, પરમેશ્વરના વચનમાં લખેલું હે કે તમારા પ્રભુ પરમેશ્વરનું પરીક્ષણ નહીં કરવું. એને બાદ શેતાને ઈસુને ધરતી પરના બધ રાજ અને એની મોટી મોટી વાતે વતાડજી અને કીધું, અગર તું મને પગે લાગી તે આ બધી વસ્તુએ હું તને હાલ દે. ઈસુએ જવાબ આપ્યો, જા શેતાન મારી કનથી જતો રહે, કેમ કે પરમેશ્વરના વચનમાં લખેલું હે કે પ્રભુ તારા પરમેશ્વરને ભજ અને એની સેવા કર. તર શેતાન ઈસુને છોડીને જતો રહ્યો, કેમ કે ઈસુ એના પરીક્ષણમાં ને બદલાયો અને હરેક દૂતોએ આવીને ઈસુને હાળહમાળ કરી.